ની તૈયારી કરે છે બટુક શેઠ. તો બટુક શેઠ દોડવા જતા ને ત્યાંથી જોઈને વિડીયો કોલ આવ્યો બટુક શેઠનો. એટલે હું નવસર ને અમૃત્યો બધા વાતચીત કરવી છે એની બટુક શેઠ હારે. તો જો આમાં છે ને આ ઓલા જે ઓલું કાપવાનું કટર હોય ને એમાં જો પોથા હલવાઈ ગયા છે. જો અહીં આંધે ભાઉભાઈ શ્રી ગણેશ કરી દીધા છે ઓરવાનું. પેલા અમારે ભાઉભાઈ હાથે મુદત કર્યું છે. આનો ખાતરનો વાવવાનો પાણીનો ની મજૂરીનો ની જે કઈ થયો ને આમેથી અને ઘરે પીડ્યું ને નફો. તો એ તો બધા બહાર ખાઈ મૂકી દીધા અને બાર્યું પણ થપ્પો મારી દીધો. અને કાલ જે રેતી આણી હતી ને 3 ફેરા એ જો અહીંયા ઠલવી છે. અને આપણે આ ધાબામાંથી મકાન બનાવવાના છે. સંજયભાઈ ઊભા ને ત્યાં. હાલો ડાય તો ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો અત્યારે ટાઈમ બટુક કેટલો છો હે? ટાઈમ જો તો હાલ મારો ભાઈ. તો હાલો 7 વાગવા આવ્યા છે. અને જો અત્યારે કસરત કરવા આમ તો સવારમાં આવી ગયા હતા પણ અત્યારે હવે પાછા જવાનો ટાઈમ થઈ ગયો છે. અને અમારે બટુક શેઠે તે જો હવે દોડવાનું ચાલુ કરી દીધું છે. એને શું કહેવાય ફોરેસ્ટની પરીક્ષા પાસ થઈ ગઈ. એક્ઝામ જે આવે ને પહેલી જે એ પરીક્ષા પાસ કરી દીધી છે. અને હવે શું કહેવાય ગ્રાઉન્ડની તૈયારી કરે છે બટુક શેઠ. તો બટુક શેઠ દોડવા જતા ને ત્યાંથી જોઈને વિડીયો કોલ આવ્યો બટુક શેઠનો. એટલે હું નવસર ને અમૃત્યો બધા વાતચીત કરવી છે એની બટુક શેઠ હારે. અને સલાહ દેવી છે કઈ રીતનું શું કહેવાય દોડવાની સ્ટેમિના બધાની. એટલે હું બટુક શેઠને ફોરેસ્ટની પરીક્ષા પાસ કરાવવાની છે. પછી એને ઓલું ગીત ઘરના ઓલું ગીત થાય છે એવડું ગીત ગવડાવવાનું છે. એટલે જો હવે ને દોડવાનું બટુક શેઠે ચાલુ કરી દીધું છે. આજ પહેલો દિવસ ફોરેસ્ટ કટ કરાવ્યા છે હે બટુક? આજ પહેલો દિવસ છે. સારું લે. અમારે જો આવું ભાઈ ને અમૃત્યા ને બે ને શું કહેવાય એક્ઝામ પાસ થઈ ગઈ છે. એટલે એને તે બે ને ગ્રાઉન્ડમાં જવાનું છે. તો એ જો હું નવસર તો આવતા જ હતા. અમૃત્યાએ ચાલુ કર્યું છે આવવાનું ધીમે ધીમે. જો એ તે એને જો અત્યારે નો કરવાના ધંધા ચાલુ કર્યા છે. ઇન્કમ ભેગી ભેગી ઓનલાઈન અર્નિંગ કરે. ઓનલાઈન અર્નિંગ. અને જો આપણા શેરનું કામ તમને દેખાડી દઉં. શેર જો એને આજ ઓલી બાજુ એક કેસીસ હજી બાકી છે અને એક કેસીસ ઓલી બાજુ નાખવાની છે. બાકી એ બધી કેસીસ આવી ગઈ છે. એટલે હવે કાંઈ વાંધો છે નહીં. અને આપણે જો કસરત કરવાનું સ્થાન આવડું આ છે. ધાબામાંથી રોજ આવીને કસરત કરતા હોય. અને અહીંયા પડી આપણે સાયકલ જોઈને ત્યાં મૂકી દેવાની છે. કેમ કે સવારમાં વહેલા આવી જાય ને એટલે સાયકલ નાખીને પાછું આવું ને અંધારું થઈ ગયું. અંધારું જ હોય ટૂંકમાં. એટલે સાયકલ પછી ગોડાઉન પાછળ મૂકી આવતા હોય. એટલે શું છે વાંધો ન આવે. હવે તો કસરત બસરત બધું થઈ ગયું પાછા નીકળી જાય છે. આપણે તો શું છે ગ્રાઉન્ડ ને એવું કંઈ ન હોય પણ પગ ને એવું હાંધા બાંધા બધું દુખે છે ને એ થોડુંક માપે દુખે. અને શું કહેવાય હેલ્થ માટે થોડુંક બેનિફિટ રહે એ હાટું. અને અમૃત્યો ને અવસર ને બેને ફોરેસ્ટની લેખિત જે પરીક્ષા આવે ને એ પાસ થઈ ગઈ છે. એટલે હવે એ બે ગ્રાઉન્ડની તૈયારી કરે છે. તો હાલો જો હવે સાયકલ લઈ લેવી અને નીકળી જવી ઘર બાજુ પાછા. કેમ કે હજી જઈને શું કહેવાય નાહવાનું ને કપડાં બદલાવાના ને એવું બધું છે. તો હાલો ડાય તો ફાઇનલી જો અત્યારે વાગી ગયા છે 8:45 અને આપણે ઘરે આવીને તૈયાર ને એવું બધું થઈ અને સિરાવી અને નીકળી ગયા છે ઘણા બાજુ. અત્યારે પૂગી ગયા ઓખડા બાપાના પડામાં. દાદાની ડેરીના બધી દીવો વાંચીવાયો. મેન રાજભાઈ બે શું કહેવાય વારો રાખ્યો હતો. રાજભાઈને વારો આવ્યો અગરબત્તી વાંચવાનો ને મારે આવ્યો દીવો વાંચવાનો. તો દીવોને એવું બધું વાંચીવાયું છે. અને જો ઓખડા બાપા એની જીરું લઈ લીધું. આ જે ઢગલો દેખાય ને એ છે ઓગડા બાપાનીનો. અને ઉલટી નપડામાં જે ઢગલો બતાવી છે જગુભાનીનો. એટલે બે જીરું લઈ લીધું છે. અમારે તે અહીંયા તે અને ખારાવાડી તે બે જગ્યાએ જીરું લેવાઈ ગયું છે. એટલે આજ અંદર આવવાના છે બધે. તો આજ લગભગ બધાને ખાવા નીકળી જાય છે. અત્યારે જો અલર આવી ગયું છે. રસ્તાની ઓલી સાઈડ એક વાડી છે ને ત્યાં અત્યારે અલર ચાલુ છે. અહીંથી તો નહીં દેખાય. ડમરી ઉડે છે જો આ બાજુ. એટલે ત્યાં અત્યારે એ અલર હાલે છે. એ ત્યાંથી પછી અહીંયા બે ખવા કાઢવાના છે. એટલે અહીંયા આવશે ઓગડા બાપાની ઓલે. અને અહીંથી પછી જશે પાંતામાં. ત્યાં પહેલાં લગધીર કાકાનીનું ખવું કાઢશે અને એ પછી અમારો વારો છે. તો એ બધે આજ શું કહેવાય જીરાના ખવા અમારે આજ નીકળી જાય એવું છે. અને હવે જો જવું છે જામફળ ખાવા. અમારે રાજભાઈની ફરમાઈશ છે ને એટલે જો એકાદું ચડી જાય ને તો રાજભાઈને જામફળ ખવડાવી દેવી.
આજ રવિવારની રજા છે એટલે આવ્યા છે હારે. એટલે આમ તો છે તો ખુદ ભાઈ જો પાકેલું થયું. એક અહીંયા છે અને એક પણ દેખાય છે, એક બી દેખાય છે. તો અમારે રાજભાઈને ખવડાવી દેવી જામફળ અને પછી પણ વ્યાજ એવી ઘાણે જો ઓલા બધા આવીને દિવાલ માથે ચડી ગયા છે વિજકુભાઈની બધા. એક દિવાલ માથે જો આંચો બેઠો એ સંજો બેઠો છે, પણ એ વિજકુભાઈ બેઠા છે અને એનાથી આગળ હસુ બેઠો છે. એ બધા જો કેસીસુના એના બધા માપતાલ કરે છે. અને હું રાજભાઈ જો દૂધની બરણી લઈને હાલ્યા આવી છે. બીજું ઠેલો ને એવું તો મારા બાપુની આવ્યા ને એ લેતા આવ્યા હતા, એટલે મારે રાજભાઈને હાલીને આવવાનું હતું. તો હાલીને હાલ્યા આવ્યા બી બાપ દીકરો દૂધની બરણી એવું બધું લઈને. તો હાલો રાજભાઈ આટલું જામફળ લઈને પછી પાછા વ્યાજ આવી ઘાણા બાજુ. અત્યારે જો વાગ્યા છે 10 અને આપણે હે ને જીરાનું ઓલર આવ્યું છે એટલે જીરું કાઢવાનું છે. આપણે આ ઢગલો જે રહ્યો ને એ તમે શું ભાઈ અત્યારમાં આવડાની દઈ નાખી છે. કોથળા ગીરી જાય એમાં જો કોથળા હતા ને કોથળા શોખીન નહીં થાય બધા. કોથળા છે ને આ ઓરવાનું રહ્યું ને એમાં મૂક્યા હતા. તે આવીને ચાલુ કર્યું કે ઉપડી ગયા અને વિયાઈ ગયા અને ગીરી ગયા માઇલ પર એટલે કાપી નાખ્યા. કાપ્યા એનો વાંધો નહીં, પણ વાંધો નહીં થાય. હલદ ને રહી ગયું, તકલીફ નથી થઈ. હાલો આ છે ને હલદ દેખાડું તમને. ઓલ ફેર રાતે આવ્યું હતું ને એટલે બહુ દેખાણું નહોતું. જો આ છે ને એ કન્વર છે, પણ કન્વર ખરાબ થઈ ગયું હોય ફેર. આ રસો રહ્યો ને એ ખરાબ થઈ ગયો છે એટલે કન્વર તો નહીં ફરે. તગારે જીરું લેવું પડશે. અહીંયા છે ને અહીંયા જીરું આવી જશે. આ શું પડે એટલે અહીંથી તગારા ભરી અને સીધું ટ્રેક્ટરમાં નાખવાનું રહેશે. ટ્રેક્ટર આવી ગયું છે. કોથળા એની ભરાયું, આ ખરાબ જ થઈ ગયેલું છે કન્વર. એટલે જો હવે છે ને કોથળા ગીરી ગયા હતા એટલે ઉપલું ઓલું ખોલ્યું છે સાણું આખો ઢોલ. હા ઓલું મૂક દે, નાનું હાથ ખાય. કોથળા અંદર હલવાઈ ગયા હતા એટલે તો ટ્રેક્ટર દબાય છે. હવે છે ને એ કોથળા કાઢવા પડશે અંદરથી. અંદર આવી ગયા છે. ફાઇનલી જો અત્યારે 10:30 થઈ ગયા છે અને આપણે જે કોથળા હલવાના હતા ને લદમાં એ નીકળી ગયા છે. જો અહીં કાઢીને ડૂસા નાખ્યા ને તમને બતાવું. આવ એટલે હા શું કહેવાય આમાં અંદર બ્લોક થઈ ગયું હતું. એક બાજુ ફરેતું નહોતું ટૂંકમાં, ટ્રેક્ટરને દાબ દેતું વધારે. એ ડૂસા બધા અહીંયા કાઢી નાખ્યા બહાર આવે. અડધા અહીંયા પડ્યા છે અને અડધા તો ઓલા પણ પડ્યા. એ રીતના કોથળા બધા થઈ ગયા અને હવે તો કલર સાફ કરી નાખ્યું છે અને કરવી ચાલુ. અને કન્વર હતું ને જે એ ખરાબ થઈ ગયું છે એટલે હવે છે ને તગારે ભરી અને જીરું જે નીકળે ને એ ટોલીમાં નાખવાનું છે. જો હવે ટ્રેક્ટર ચાલુ કર્યું છે અને એની ડમરી જે આવશે ને અહીંયા આવશે એટલે આપણે દેવાનું વાંચ્યું પવન આમનો છે. એટલે જો હવે ચાલુ થઈ ગયું છે એટલે વાંધો નથી. જો અમારા ભાઉભાઈ શ્રી ગણેશ કરી દીધા છે ઓરવાનું. પહેલાં અમારા ભાઉભાઈ હાથે મુદત કર્યું છે. હાલો તો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું. ચિંપા અને ભાઉભાઈ બે મીડિયા હોરવા. હાલો હવે હે ને ઉલટી જઈને તમને બતાવું. આ તો કાંઈ આપણે જાજુ છે નહીં, ઢગલો નાનો એવો છે. ખારાવાડીનું નાઈનું બેયનું થઈને છે પણ જાજુ નથી. અમારું આ નીકળી જાય ને પછી જો લખા દાદાએ એને આમ ઢગલો કરીને મૂક્યો છે. ત્યાં જ આવવાનું છે ને પછી જવાના છે. જો ઓલા આપણે લગીર કાકાને ઓલે એને ઢગલો કરીને મૂક્યો છે. જગુભાનીને તો આજ નથી મેળ આવે એવું. આજ કદાચ કહેવાય ખીમભાની કાઢશે. જગુભાનીને હજી કરાર લેવાનું ચાલુ છે એટલે એ લેવાય પછી કાઢશે. તો જો આ રીતની આખી સિસ્ટમ છે. અહીંથી શું કહેવાય જીરું ઓરવાનું અને ત્યાંથી ઉપડી જાય જીરું અને અહીંયા જો ફરવા આવે જીરાને. હાલો જો જીરાનો ફરવા આવી ગયો. અહીંયા જો જીરું આવી ગયું અને અહીંયા બધા તગારે. આ કન્વર ખરાબ થઈ ગયું હે એટલે કન્વર નથી ખરાબ પણ રસો જે એનો આવે ને ફેરવવાનો એ ખરાબ થઈ ગયો હે. નકર તો સીધું ટોલીમાં વ્યૂ જાય આપણે. પણ હવે તગારા ભરી નાખવું પડશે. તો આટલું સાફ આવે ચોખ્ખું કમ્પ્લેટ આવ. અત્યારે છે ને ટાઈમ તો હવે 11 જેવો અને ફાઇનલી આપણે ખાવાનું કામકાજ પૂરું.
એમાં એવું થયું પહેલાં નહોતા બગડ્યા પણ છેલ્લે હે ને પવન ફીર્યો પવન પહેલાં અત્યારે હે ને આમ જાતું હતું બધું પણ પહેલાં આમથી આવ્યો ને પવન છે બધાને બગાડે ત્યાં તો નાવવું પડશે આપણે ઓળુકા બધાનું જીરાનું જે કાંઈ કામકાજ હતું ફાઇનલી પૂરું થઈ ગયું છે ઓલા પેટનું જીરું જે હતું ને એમાંથી આપણે 14 કોથળા પહેલાં ભરાના હતા અને આજ જો આટલું આ થઈ ગયું આમાં આપણો જે કાંઈ નફો નુકસાન જે જો ને આ ઓળુકા બધાનું જીરાનું આવી ગયું હવે હે ને જો આ હાલતમાં જે કાંઈ ઓલું વધ્યું હોય ને કાંદું પાછું વધેલું એ હે જો અહીંયાથી ઓલું ખોલી નાખ્યું ને એટલે આમાં જે કાંઈ હોય ને મસાલો જો હેઠો પડી જાય જો વૈદનું આ અત્યારે ભૂચી જાય ને એટલે ન થડે એટલે એ જો એક ઓલું ખાનું હોય ને ખોલી નાખ્યું એટલે બધું હેઠું પડી ગયું અને જો જીરું બધું જે કાંઈ આવવાનું હતું ને એ બધું અહીં આવી ગયું આ છેલ્લે આપણે કાંદું વધ્યું હોય ને એનું જે જીરું નીકળે ને એ આવડું આ એમાં થોડીક દાખલ વધારે આવે બાકી ઓલું જે જીરું હતું ને એમાં દાખલ જગ્યાએ ન આવે એટલું ચોખ્ખું કમ્પ્લેટ આમાં તમે જોવો ને એટલે જો આ જીરું રહ્યું ને આમાં દાખલ ને એવું કાંઈ એટલે કાંઈ ન દેખાય એકદમ ચોખ્ખું આવે આ જે છેલ્લું ઓછું હોય ને કાંદું એમાંથી આટલી દાખલ નીકળે અને આટલું આવ્યું ને કાંદું નીકળ્યું બાકી આ હાલતમાં મેન ફાયદો એ કે આમાં કોઈ પણ વસ્તુ તમારે શું છે કે કાંદું ઓછું ખાવ એટલે ખાવ જે કંઈ હોય ને કાંદું નીકળે ને ચાલુ એટલે એ તે બધું છે ને જો અહીંયા કન્વર આવે છે જો અહીંયા કન્વર છે એ કન્વર જે રહ્યું ને ત્યાંથી કાંદું બધું પાછું આમાં આવી જાય અને હાથે ઓટોમેટિક વરાઈ જાય ટૂંકમાં જીરુંનું જે કંઈ કાંદું હોય ને એટલે મેન કાંદું જે કાંઈ નીકળ્યું ને આખા ખાવાનું એ આટલું આ નીકળ્યું બાકી કાંદું કાંઈ નથી નીકળ્યું એટલે ટૂંકમાં ચોખ્ખું બહુ સારું એવું નીકળે અને આમાં તે હવે જીરું તો હાવ એટલે હાવ નહીં જેવું કોક દાણો હોય બાકી જીરું એમાં હોય નહીં અને જો આ બાજુ એટલું વધ્યું ને એમાં આટલી આ દાખલ નીકળે અને બીજી દાખલ જે આખા ખળાની નીકળે ને જો બધી આ બાજુ ઉડી ગઈ કાંઈક આંચ્યો ઉડી કેમ કે પવન છેલ્લે ફર્યો ને એ પવન આંચ્યોથી આવ્યો આથમણી સાઈડથી પવન આવ્યો ને આંચ્યો એમ આપણે ઢગલો હતો અહીંયા હતા ને આખા ફરી હું ત્યાં નકર તો નતા બગડ્યા આ જો ખીમભાઈની બધા તમે જુઓ આ જો માથું ખીમભાઈનું આખું ભરાઈ ગયું છેલ્લે પવન આવ્યો ને એમાં બગડ્યા અને આ અમારા લખા બાપા તો જો હવે લખા દાદાનીનું પડવું આપણે ઉપલું એ છે તો ત્યાં જો હવે ટ્રેક્ટર જાય છે એટલે ત્યાંથી સીધું એમનું ખોળું કાઢવાનું છે એ ખોળું કાઢે ને પછી જવાનું છે લખા બાપા ન્યા એટલે લગદીર દાદા ન્યા લખા બાપા ને ખોળું કાઢે આ એટલું આ જીરું થયું આપણે શાળે ઓલફેર અને આ ફેરું આ જે કઈ થાય હા હા રહ્યું ને એટલામાંથી આપણે જો કે એટલું બધું નહીં દવા છાંટી હોય પણ આ દવાનો ખાતરનો વાવવાનો પાણીનો ની મજૂરીનો ની જે કઈ થયો ને આમાંથી અને ઘરે પડ્યું ને નફો હા ભાવુભાઈ પૂછો એને બધી ખબર કોન્સ્ટેબલ 12 મહિના નોકરી કરે તે રઢી જવો થાય એટલું પીડ્યું છે એટલે આપણો કોન્સ્ટેબલ અને આજ આ અને મેન નફો આવડો આ નફા જો ઢાંકી દેવી એટલે હું છે નફો નજરે ચડતો બંધ થઈ જાય આ શું ઉલટીનો શેડો લેતા હોય વાવજો માથે એટલે આ નફો છે ને દેખાય નહીં બહુ કોઈ તો હાલો ડાયરો અત્યારે થાય 12 અને ફાઇનલી લીધો લખા બાપાની ના ઓલે ખરું લેવડાવવા જતા એનું ખરું કરી દીધું છે પૂરું 5 કે 100 કોથળા ભરાના અને હવે છે ને એક બીજા ખવર જાય છે ત્યાંથી પછી લગધીર કાકાના ઓલે આવે છે અને પછી જવાનું બધા ન્યા અમારા ભાવુભાઈની બધા વ્યા ગયા શીકુડ્યા હું દાદા બે એમાં છે ને ગાડી પડી હતી અહીંયા પીપર લઈને ન્યા અને ત્યાંથી ગાડી લઈને જવા દેવી પણ લગધીર કાકાને ઓલે પણ થોડુંક છે બહુ જાજુ તો નથી એમ કહેતા ના જો એટલે પૂછી ગયું થોડાક માણસો આવી ગયા હે એટલે ને જાજુ નથી 10-15 ગાંહડી જેવું છે એમ કહેતા કેમ કે અમારે છે ને અહીંયા ખેડૂત બધા બહુ મોટા ખાતેદાર ને એટલે ખળા બહુ મોટા હોય બધાને અડધી કલાક ને વધી કલાક હા કાં અમારે ખેડૂત છે ને બધા આમ રાજી થઈ જાય જીરું થાય ને એટલે આમાં તો જીરું થઈ ગયું એવું છે બધું તો અમારે જીરું થયું હતું ને એ જો અશોક કાકા ને જગા કાકા બે ટ્રેક્ટર લઈને ગયા હતા જગુભાને શું છે ઓલા પણ આજ જો લેવાય જાય ને ઓલા કરાવે તો ત્યાં તે એને ખરું લેવાનું છે અને અહીંયા તે ખરું લેવાય જાય બે જગ્યાએ એટલે એ બે ટ્રેક્ટર લઈને ગયા હતા હવે હે ને ઓલા પણ ટ્રેક્ટર ગયું છે ઓલા પણ ત્યાં એ ખરું લેવાય જાય ને પછી જવાનું લગતી કાકાને ઓલે તો અહીંયા જો અમારી પ્લેટીના પડી છે એટલે અહીંયા તગારાને એવું લઈને આવ્યા
હવે જવા દેવી ઓલ્યા પણ લગતી કાકાને ઓલે હાલો ડાયરો અત્યારે જો ફાઇનલી આપણે બધા ખાવા પૂરા કરીને ગયા લગતી કાકાને બધાના ખાવા પૂરા થઈ ગયા એટલે જો હવે ફીરે પૂજી ગયા ને અહીંયા અમારે છે ને અંકિતા બેન જો એકથી સેણા લઈ આવ્યા હે અહીંના ગમે ને કોઈ ત્યાં થાય ને મસ્ત પૂછો કાકા સેણા લાવ્યા હે સેણા ભારે લીલા હે તો ઓળો બનાવવો છે અને જો અમારે ભાણિયા ભાઈ આવ્યા હે ધંપુભાઈ તો હું ખાસ હેલા અમારે ભાણિયા ભાઈ આવ્યા હે એને સેણા ખવડાવવા ખાવા છે એટલે તારે હે ખાવા હે હવે બાથરૂમમાં પાણી ચાલુ કરતો તો જો હવે હે ને બધા રવિવાર છે એટલે બધા કીધે હે અંકિતાબેન ને બધા અને રવિવારની રજા છે ને એટલે અમારે ભાણિયા ભાઈ આવ્યા છે એટલે એને સેણા ખવડાવવા ને એટલે અંકિતાબેન સેણાને તોડે છે હાલો સેણા ખીચી ખાઈ પેલા નાઈ નાખી આવડા સેણા તોડ દે કાંઈ થાય નહીં અંકિતાબેન જો જાઉં નાવા હું નાઈ નાખું ને તમે શેક નાખો પછી ખાવી એટલે મારે હું બપોરો થઈ જાય અને સેણા ખવાઈ જાય બધું થઈ જાય જો હું ભાવુભાઈ બે છેલ્લે સુધી હતા હવે નાવું છે ભાવુભાઈ જો નાવે તૈયારી કરે ડાયરો જો અત્યારે વાગ્યા છે 6:30 અને આજ છે ને બપોર પહેલાં બધાને ખવા કાઢ્યા અને બપોર પછી છે ને વાલ બાપાનું વગડા બાપાનું બેનું ખવું લેવાનું હતું સીધાનું હું તો પછી કંઈ ગયો નહોતો એટલે અત્યારે જો બપોર પછી મારા બાપુ અને નીતેશ બે ગયા હતા જસદણ 12 ને એવું ભરવા મકાન આપણે જે ધાબામાં ચાલુ કરવાના છે ને એના તો અત્યારે જો આપણે આ બધું 12 ઉતારવા આવ્યા હતા પિકઅપ લઈને તો નીતેશ જો પિકઅપ લઈને નામ જોજો હે અને 12 ને બાજુને એવું જે કાંઈ એનું ને તો અહીં ઉતાર્યું છે 4 મકાનના 12 છે અને બાથરૂમ નાનીના બધા એના 12 આવી ગયા છે હિચેલ નહીં તો એ તો બધા 12 ખાઈ મૂકી દીધા અને બાજુ પણ થપ્પો મારી દીધો અને કાલ જે રેતી આણી હતી ને 3 ફેરા એ જો અહીંયા ઠલવી છે અને આપણે આ ધાબામાંથી મકાન બનાવવાના છે સંજયભાઈ ઊભા ને ત્યાં તો જો બેલા ને એવું બધું જેને આપણે કામ આપ્યું છે ને ઉધરું એ લોકો આવ્યા હતા ને એને ચડાવી દીધા છે આપણે 4 મકાન અહીંયા બનાવવાના છે એટલે બેલા આવ્યા હતા ને 2000 પથ્થર આપણે મંગાવ્યા હતા એ બધા પથ્થર આમાં ધાબામાં ચડાવી દીધા છે અને થોડાક જે અહીં હેઠા પડ્યા છે એ પછી જેમ જરૂર પડશે ને ચડાવતા જશે અને એક બીજા અત્યારે આવ્યા છે એને આપણે સ્લેબ દેવાનો છે એવડા એ આવી ગયા છે સ્લેબ વાળા છે હાલે આમ આવ્યા તો હાલો જો હવે નીતેશભાઈ આવ્યા છે પિકઅપ લઈને એટલે હવે વ્યાજ આવી ઘાણે પાછા કેમ કે પિકઅપ છે બીજાનું મહેમાન છે બોડકા ને એમનું તો વ્યાજ આવી આમ તરબૂચ ને એવું બધું પીડ્યું છે ચોઈટે હાલ હાલો આમાં હવે જગ્યા તો હે પણ જોયું કેમ થાય નડ છે હમાઈ જાય ડીઝલ ફિલ્ટર નો ઓઇલ હા બધું પગમાં લેજી તરબૂચ માથે બેહી જા હાલો હમાઈ ગયા હાલો આકડે ગોદી હાથમાં રાખો હાલો હમાઈ ગયા છે આપણે એવું કઈક જગ્યા દીજો હાલો નીતેશભાઈ જાવા દયો આ વ્યૂ જો ને એ અમારા ઘર પાછળનો છે જો અહીંયા છે અમારો ઉકળો કેટલું શેટું હતું મોટે ઘણું આમ દબાવી નાખજે જેમ બને ને તો હાલો જો હવે પાછા છે ને પૂજી જાય કાણે આજે છે ને આપણે એને શું કામ કર્યું છે ને જોઈ લઈએ કેમ કે આજે સવારમાં આવ્યો અને બપોર પછી કાંઈ આવવાનો ટાઈમ નથી મળ્યો એટલે પહેલાં છે ને આજે આપણે એને શું કામ કર્યું ને એ બધું જોઈ લેવી કેસી શું તો જાય ને આજે આપણે એને કંઈ ચડાવી નથી લેવી બીજી વજનું કંઈ કર્યું નથી પણ કેસી તો કદાચ બનાવેલી છે કેમ કે જે 4-5 ઘટો એવી હતી ને બનાવવાની હતી કેમ કે આજ બધા ખાવામાં હતા એટલે કેસી ચડાવવામાં બંધ કરવામાં આજે કોઈ એટલે કોઈ માણસો હતા નહીં એટલે એને જો 2 કેસીસના હાંધા કર્યા છે અહીંયા કરવા હાટું અને 2 ખાંસા દઈ દીધા છે દિવાલે એ સવારમાં હું આવ્યો ને આમ ઘરેથી ત્યારે એને દિવાલમાં ખાંસા દેવાનું ચાલુ કીધું હતું ત્યાં 3 કેસીસ આવશે એટલે એ ખાંસા 2 આમ પકતા મોટા દેવા પડ્યા છે તો એ ખાંસાને એવું દીધું છે અને એ કેસીસોના હાંધા કરીને મૂક્યા છે અને બીજી કેસીસો બનાવી હતી એને જો કલર ચાલુ કર્યો હસુભાઈ આજ કેટલી બનાવી મોટા હે હોય નવી કેટલી બનાવી હે 5 થઈ જશે 5 પૂરી તો હાલો આપણે હે ને જેટલી કેસીસ જોઈતી ને એટલી કેસીસ નવી બની ગઈ છે હવે કલર ચાલુ છે કલર જો પૂરો થવા મૂક્યો હવે એક ડબલામાં થોડોક હતો એ ખૂટવાડી દીધો બીજું ડબલું ચાલુ કરી દીધું છે
હવે લગભગ કલર બીજો જોશે નહીં. હવે જે બાય પાડા આમ મારવાના થાય ને એમાં જે કાંઈ કલર જોવે ને એ લાવવાનું રહે. બાકી કેસીસનું કામ બધું લગભગ પૂરું થઈ ગયું છે. એટલે કેસીસું હવે પૂરી બધી કેસીસું હવે નવી નથી બનાવવાની છે અને જરૂર નથી. અને આ જો આવા નકરા ફોન જોવે કામ કાંઈ કરતા નથી. અને આ મારા સંજુભાઈ એ આવ્યા હતા 12 ખુલતા એટલે એને કાંઈ ન કહેવાય. અને એક ભાઈ જો પણ રખડે એ મોટ ભાઈ અમારે. આ જો હવે છે ને બહુ આમ દેખાવ આવે સાકા જેવું આ બધું ફિટ થઈ ગયું ને એટલે પતરા ફિટ થાય ને પછી તો એનો આ દેખાવ જ કંઈક અલગ છે એવું થાય. ચાલો હોય તો વ્યાજ આવી દીવા પછી એવું બધું કરી વાવી